નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તો સૌપ્રથમ હેડલાઇન જોઈ લઈએ તો ગુજરાતમાં વધુ એક આંદોલનને પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં આગામી 48 કલાક સુધી હવામાન વિભાગની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગરીબ પરિવારને ખાદ્ય તેલ આપવા માટે મુખ્યમંત્રીની યોજના જાહેર કરવામાં આવી છે. દિવાળી પહેલાં મોટો ફટકો, સીએનજી અને એલપીજી ગેસમાં ભાવ વધારો. રખડતા ઢોરનો ત્રાસ હવે ખૂબ જ વધી ગયો છે, તેની વિશે પણ ચર્ચા કરવાના છીએ આગળ વિડીયોમાં. હાલમાં પીએમ મોદી ગુજરાતના 3 દિવસ માટે પ્રવાસે આવી રહ્યા છે અને વિગતવાર તેમનો કાર્યક્રમ પણ જોશું. તો સૌપ્રથમ મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં આગામી 48 કલાક સુધી હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાના કારણે રાજ્યમાં અનેક વિસ્તારોમાં 48 કલાક સુધી વરસાદી માહોલ રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. જેમાં હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ભાવનગર, સુરત, ભરૂચ, ડાંગ અને વલસાડમાં વરસાદ વરસ્યો છે, જ્યારે નવસારી અને વડોદરામાં અત્યારે વરસાદ ચાલુ છે તેવું જાણવામાં આવ્યું છે અને આગાહી પણ કરવામાં આવી છે. વધુમાં હવામાન વિભાગે જણાવ્યું કે આવતીકાલ પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડશે. આવતીકાલ બાદ ગરમીના પ્રમાણમાં પણ વધારો થઈ શકે છે. તમને જણાવી દઈએ કે આજે પણ હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક આંદોલન સમેટાયું છે. ગુજરાત સરકારે બાંયધરી આપતા આજે કિસાન સંઘનું આંદોલન પૂર્ણ થઈ ગયું છે. મહત્વનું છે કે કિસાન સંઘે 10થી વધુ માંગણીઓ સાથે ગુજરાત સરકાર સામે આંદોલન કર્યું હતું. ત્યારે ખેડૂતોની માંગણીઓને લઈ ગુજરાત સરકાર બાંયધરી આપતા અંતે કિસાન સંઘનું આંદોલન આજે સમેટાઈ ગયું છે. કિસાન સંઘની માંગણીઓ પૂરી કરવામાં આવી છે. જીતુ વાઘાણીએ જેમાં તેઓએ જણાવ્યું કે સરકાર તમામ પ્રશ્નો માટે હકારાત્મક છે. રાજ્ય સરકારે શૈક્ષિક લોડ વધારવાનો નિર્ણય કર્યો છે. અમને દુઃખ છે કે કિસાન સંઘે ધારણા પર ઉતરવું પડ્યું. બોરવેલ પર વીજ મીટર બળી જાય તો તેની જવાબદારી વીજ કંપનીની રહેશે, તે ખેડૂત માટે કોઈ જવાબદારી રહેતી નથી તેવું તેમણે જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું કે ખેડૂતોને જે લો વોલ્ટેજની સમસ્યા હતી તેની માટે વીજ કંપની સાથે બેસીને સમસ્યા દૂર કરવાનો નિર્ણય કર્યો છે. ખેતીવાડીમાં 757 પરિપત્ર મુજબ જે ખેડૂતો લોડ વધારો કર્યો છે, જેને 100 કિલો વોટથી ઉપરનું છે તેવા ખેડૂતોને 200 વોટની ટીસી ખેતીવાડી ભાવે મંજૂર કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. હવે ટીસી વધારવાનો કાયદો પણ સરળતાથી વધારી શકે તેવો કાયદો કર્યો છે. દિવાળી પહેલાં મોટો ફટકો, દિવાળી પહેલાં સામાન્ય માણસોને મોટો ઝટકો લાગે છે. સીએનજી અને પીએનજીના ભાવમાં વધારો કરાયો છે. આઈજીએલ દ્વારા સીએનજીના ભાવમાં પ્રતિ કિલો ₹3નો વધારો કરાયો હતો. સાથે જ પીએનજીની કિંમતમાં પણ ₹3નો વધારો થયો છે. હવે રાજ્યની દિલ્હીમાં સીએનજી ₹78.71 થઈ ગયો છે. સામાન્ય શહેરમાં પણ ભાવ વધારો છે. નિષ્ણાતો અનુમાન લગાવી રહ્યા છે કે સીએનજીના ભાવમાં પ્રતિ કિલો ₹8 સુધીનો વધારો થઈ શકે છે તેવો નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આગળના સમાચાર વિશે વાત કરીએ તો જે વેપારીઓએ જીએસટી પહેલાંના વેરાઓ ભર્યા નથી અને તેમના ટેક્સ પડતર છે તેમના માટે સરકાર વેરા માફી યોજના જાહેર કરી છે. આ યોજનામાં ગુજરાત વેચાણવેરા અધિનિયમ, કેન્દ્રીય વેચાણવેરા અધિનિયમ તેમજ ગુજરાત મૂલ્યવર્ધિત વેરા અધિનિયમનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. જો કોઈને વેરો બાકી હોય તો એમનો નિર્ણય લઈ લીજો. ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસે સંયુક્ત ઓપરેશન હાથ ધરતા કચ્છમાં ભારતીય દરિયાઈ સીમા પાસેથી પાકિસ્તાનની બોટમાંથી ₹350 કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. આઈએમબીએલ નજીક 100 શખ્સોને 50 કિલો હિરોઈન સાથે ઝડપ્યા છે અને તેમને ભારત લાવવામાં આવ્યા છે. ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસે પાકિસ્તાનની બોટ અલ સાકરને ઝડપી પાડી છે. બાદમાં આ આરોપીઓને ઝડપી પાડી તેઓને વધુ તપાસ માટે કચ્છમાં લાવવામાં આવ્યા હતા અને તેમને
વધુ તપાસ હાથ ધરી છે અને હજુ પણ બીજી બોટ હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં વર્ષ 2006 પહેલાં નિમણૂક પામેલા તલાટીઓ માટે ખુશખબર છે. વર્ષ 2006 પહેલાં સીધી નિમણૂક પામેલા તલાટીઓને હવે બાંયધરીમાંથી મુક્તિ અપાય છે. 5 વર્ષની સેવા બદલી બાંયધરી મુક્તિ આપવામાં આવી છે. તો તલાટીઓ માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. વધુ વિગત જાણીએ તો તેમના માટે પગાર ધોરણ નિવૃત્તિ લાભ માટે એફિડેવિટી શરત દૂર કરવામાં આવી છે. તલાટીઓને 1/4/2019થી એરિયર્સનો લાભ મળશે. હવે તલાટીઓને બાંયધરી આપવાની કોઈ જ જરૂર રહેતી નથી અને તે બાંયધરીમાંથી તેમને મુક્તિ આપવામાં આવી છે. ગુજરાતમાં રખડતા ઢોરનો આતંક હવે કાબુ બહાર ગયો છે. અત્યાર સુધી તો રખડતા ઢોર માણસો પર હુમલો કરતા હતા. હવે રખડતા ઢોરનો કેર ટ્રેન પર વરસી રહ્યો છે. ગુજરાતમાં સતત 3 દિવસથી રખડતા ઢોર ગુજરાતમાં દોડતી ટ્રેન પર ભારે પડી રહ્યા છે. ગુજરાતમાં સતત 3 દિવસથી રખડતા ઢોરો ટ્રેન સાથે ભટકાઈ રહ્યા છે. વંદે ભારત ટ્રેન બાદ આજે ગુજરાત સુપરફાસ્ટ ટ્રેન આડે ઢોર આવતા ટ્રેનમાં સમય વિલંબ થયો હતો અને વંદે ભારત ટ્રેન પણ ટેકનિકલ ખામીને કારણે આજે બંધ હતી. વધુ વિગત વિશે સમાચાર વિશે વાત કરીએ તો ડીપ ઇરિગેશન સિસ્ટમમાં જીએસટી નાબૂદ કરવાની અને 90% સહાય આપવાની વાત હતી. તેમાં પણ 85% સહાય આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. જે વિસ્તારોમાં ડાર્ક ઝોનમાં છે તેમના માટે નિર્ણય કરાયો છે. જીએસટી સરકાર ભોગવશે અને ખેડૂતોને વધુને વધુ ડીપ માટે પ્રેરિત કરવામાં આવશે. ગરીબ પરિવારોને ખાદ્ય તેલ આપવા માટે મુખ્યમંત્રીએ રાહત દરે સિંગતેલ પૂરું પાડવા માટે નિર્ણય કર્યો છે અને ગરીબ પરિવારોને પહેલી વાર ડબલ ફિલ્ટર સિંગતેલ 3.100ના રાહત દરે વિતરણ કરાય છે. જેનો લાભ 70 લાખ કાર્ડ ધારકોને મળે. આ માટે રાજ્ય સરકારે 3.97ની સબસિડી નાગરિકો વતી રાજ્ય સરકાર આપશે અને ગરીબોને દિવાળી ઉપર બોનસ પણ આપવાની વાત છે. જેમાં ઘઉં, ચોખા, તેલ, ખાંડ વગેરે મળી શકે છે. હાલમાં પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તો તેમનો પ્રવાસ દેલવાડા, આણંદ અને જામકંડોળામાં સભા યોજાશે. મહેસાણા, ભરૂચ અને જામનગરમાં વિકાસના કાર્યક્રમમાં પણ હાજરી આપશે. મોઢેરા માતાના મંદિરે તેમને લેઝર શોનું મસ્ત આયોજન કર્યું છે. કેજરીવાલ એન્ડ કંપનીના ગુજરાતી જનતા ગાભા સોચરા કાઢી નાખશે તેવું વિજય રૂપાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું. વિજય રૂપાણી હાલ ભાજપના સરકારમાંથી નિવૃત્ત થયેલા છે. દિવાળી પહેલાં ચૂંટણીને લઈને શકે છે મોટી જાહેરાત. ગુજરાત અને હિમાચલ પ્રદેશ વિધાનસભાની ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે. 15 ઓક્ટોબર સુધી વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. નવેમ્બર મહિનામાં મતદાન અને પરિણામ બંને જાહેર થઈ જાય તેવી શક્યતા જોવા મળી રહી છે. જો દર્શક મિત્રો તમને અમારો વિડીયો સારો લાગે તો બીજા દર્શક ભાઈઓને મોકલવા વિનંતી. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય અને અમારી ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જેથી કરીને રોજે રોજના ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે. ધન્યવાદ.